હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું ભાવનાબેન રાઠોડ. આજે બનાવીશું ભરેલા રીંગણનું શાક. તો ફ્રેન્ડ્સ, રેગ્યુલર બનતા મસાલા કરતાં આજે એક અલગ મસાલો બનાવેલો છે અને શાક પણ એક નવી રીતે બનાવેલું છે. વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે. તો ચાલો બનાવીએ એકદમ સ્વાદિષ્ટ અને ચટપટા મસાલા સાથે ભરેલા રીંગણનું શાક. તો ભરેલા રીંગણનું એકદમ નવું શાક બનાવવા માટે અહીંયા મેં 250 ગ્રામ આ રીતે રીંગણ લીધા છે. તમે જોઈ શકો છો કે એકદમ ફ્રેશ તાજા રીંગણ છે અને રીંગણને હંમેશા ધોઈને જ ઉપયોગમાં લેવાના. તો પહેલાં આપણે રીંગણ સમારી લેશું. રીંગણ સમારી અને ડાયરેક્ટ પાણીમાં ઉમેરવાના, જેથી કાળા ના પડે. તો રીંગણનો પાછળનો ભાગ કાઢી અને ઉપરનો ટોપીનો ભાગ પણ આ રીતે આપણે અલગ કરી લેશું. અને રીંગણમાં ઊભો અને આડો 2 કટ લગાવી દેશું. નીચે સુધી કટ જવા દેવાનું, એટલે રીંગણ અંદર ખરાબ હશે ને તો પણ ખબર પડી જશે. આ રીતે ચેક કરી લેવાનું. સમારેલા રીંગણ ડાયરેક્ટ આપણે પાણીમાં ઉમેરશું, જેથી કાળા ના પડે. ફ્રેન્ડ્સ, ભરેલા રીંગણનું શાક તો લગભગ આપણા બધાના ઘરમાં બનતું જ હોય છે, પણ આજનું શાક એક નવા મસાલા સાથે અને અલગ રીતે બનાવેલું છે. જો ઘરમાં તમારા બાળકોને કે કોઈને રીંગણનું શાક નહીં ભાવતું હોય ને તો પણ આ રીતે બનાવેલું રીંગણનું શાક બધાનું પ્રિય થઈ જશે. બધા જ રીંગણ સમારી લીધા છે. રીંગણ સાઈડ પર રાખી દઈશું અને સ્પેશિયલ મસાલો બનાવી લેશું. મસાલો બનાવવા માટે મિક્સર જારમાં આપણે 25 થી 30 જેટલા શિંગદાણા ઉમેરશું. કાચા શિંગદાણા જ લીધેલા છે. સાથે એક મોટી ચમચી જેટલી દાળિયાની દાળ ઉમેરશું. 7 થી 8 કળી લસણ. લસણ ના ખાતા હોય તો સ્કીપ કરી દેવાનું. એક ટુકડો આદુ અને એક લીલા મરચાંના નાના પીસ કરેલા છે, એ પણ ઉમેરી દઈશું. અને 1.5 ચમચી જેટલી તલ અને 1.5 ચમચી જેટલી વરિયાળી લીધેલી છે, એ પણ ઉમેરી દઈશું. 1 ચમચી સૂકા ધાણા. તલ, વરિયાળી અને સૂકા ધાણા ભરેલા શાકમાં ખાસ ઉમેરવાના, જેથી શાકનો સ્વાદ એકદમ સરસ આવે. મસાલો પીસી લીધો છે, એક પ્લેટમાં લઈ લેશું. હવે બાકીના મસાલા ઉમેરશું. 2 ચમચી લાલ મરચું પાવડર. લાલ મરચું પાવડર તમારા ટેસ્ટ મુજબ વધારે કે ઓછું કરી શકો છો, પણ ભરેલા શાકમાં થોડો ચડિયાતો મસાલો હશે ને તો શાક વધારે સ્વાદિષ્ટ લાગશે. 1/2 ચમચી હળદર. 1 ચમચી ધાણા જીરું પાવડર. આપણે સૂકા ધાણાનો ઉપયોગ કરેલો છે, એટલે ધાણા જીરું પાવડર 1 ચમચી ઉમેરેલું છે. જો તમે સૂકા ધાણાનો ઉપયોગ ના કરેલો હોય ને તો ધાણા જીરું પાવડર 2 ચમચી ઉમેરી દેવાનું. સ્વાદ પ્રમાણે મીઠું. 2 ચમચી જેટલી ખાંડ અને સાથે અડધા લીંબુનો રસ ઉમેરી દઈશું. ફ્રેશ સમારેલી કોથમરી ઉમેરી અને બધું જ સારી રીતે મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, આ મસાલો જો તમારે સ્ટોર કરવો હોય ને, જે લીલા મસાલા આપણે ઉમેરેલા છે, આદુ, મરચાં, લસણ, કોથમરી અને લીંબુ, આ સામગ્રી તમારે છેલ્લે ઉમેરવાની. બાકી તમે બીજા મસાલા બધા મિક્સ કરી અને ફ્રીજમાં સ્ટોર કરી શકો છો. તો અહીંયા જુઓ કે આપણો મસાલો એકદમ મસ્ત તૈયાર થઈ ગયો છે. હવે તૈયાર કરેલો મસાલો આપણે કાપો કરીને રાખેલા રીંગણમાં ભરી દઈશું. રીંગણમાં રહેલું પાણી આ રીતે નિતારી લેવાનું અને આ રીતે આપણે કાપામાં ઊંડે સુધી મસાલો ભરી લેવાનો. મસાલો ભરી અને રીંગણ આ રીતે પ્રેસ કરી દેવાનું, જેથી મસાલો ઊંડે સુધી જ આવી જાય અને શાક બનવા ટાઈમે મસાલો બહાર ના નીકળે. તો અહીંયા બધા જ રીંગણ મસાલો ભરીને તૈયાર છે. થોડો મસાલો વધેલો છે ને એનો આપણે આગળ ઉપયોગ કરી લઈશું. શાક આજે આપણે કુકરમાં જ બનાવશું. તો કુકરમાં તેલ ઉમેરશું. તેલ ગરમ થતાં 1/2 ચમચી રાઈ અને 1/2 ચમચી જીરું ઉમેરશું. રાઈ જીરું ફૂટે એટલે હિંગ ઉમેરશું અને 2 ચમચી જેટલું લીલું લસણ ઉમેરશું. અત્યારે સિઝન છે અને લીલું લસણ એકદમ સરસ આવે છે. મારી પાસે હાજર છે એટલે ઉમેરેલું છે. તમે લસણ સ્કીપ પણ કરી શકો છો. હવે એક નાની ડુંગળી બારીક સમારીને લીધેલી છે, એ ઉમેરી દઈશું. આ શાકમાં આજે આપણે લસણ અને ડુંગળી બંનેનો ઉપયોગ કરેલો છે, પણ જો તમે લસણ ડુંગળી ના ખાતા હોય તો લસણ ડુંગળી સ્કીપ કરી શકો છો. ડુંગળી થોડી ટ્રાન્સપરન્ટ થાય ને એટલે એક મોટી સાઈઝનું ટમેટું સમારીને લીધેલું છે, એ ઉમેરી દઈશું. અહીંયા ટમેટા પણ થોડા સોફ્ટ થઈ ગયા છે, તો મેં નાની વાટકી જેટલા લીલા વટાણા લીધા છે, વટાણા ઉમેરી દઈશું. તો ફ્રેન્ડ્સ, આગળ કહેલું એમ આપણે અલગ રીતે જ આ શાક બનાવવાનું છે. આ રીતે તમે લસણ, ડુંગળી, લીલા વટાણા અને
સ્પેશિયલ મસાલા સાથે આ શાક બનાવશો ને તો ઘરના વડીલોની સાથે બાળકો પણ હોંશે હોંશે ખાશે. હવે જે આપણો વધેલો મસાલો છે ને એ પણ કુકરમાં ઉમેરી દેશું. બધું સરસ મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમ ધીમી રાખશું. શાકમાં થોડો વધારે મસાલો હોય ને તો શાક વધારે સ્વાદિષ્ટ લાગે, પણ જો રીંગણ ભરતા તમારે મસાલો વધેલો ના હોય ને તો આ ટાઈમે ગ્રેવી સાથે અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરી દેવાનું, જેથી ગ્રેવીનો કલર એકદમ મસ્ત લાલ ચટક આવે. તો અહીંયા તમે જોઈ શકો છો કે મસાલો તેલ સાથે એકદમ સરસ મિક્સ થઈ ગયું છે અને તેલ પણ છૂટું પડી ગયું છે. હવે આ ટાઈમે આપણે ભરી રાખેલા રીંગણ છે ને એ કુકરમાં ઉમેરી દઈશું અને હળવા હાથે મિક્સ કરી લેશું. રીંગણમાં મસાલો જો તમે આ રીતે પ્રેસ કરીને ભરેલો હશે ને તો રીંગણ સાતળવા ટાઈમે મસાલો બહાર નહીં આવે. જો તમે એકદમ ઉપર જ મસાલો ભરેલો હશે ને તો આ રીતે રીંગણ સાતળશો ને એટલે રીંગણમાંથી બધો જ મસાલો છૂટો પડી જશે. અને શાકમાં ક્યારેય પણ પાણી નાખવાની ઉતાવળ નહીં કરવાની. મસાલા સાથે શાકને સારી રીતે સાંતળી લેવાનું, પછી જ પાણી ઉમેરવાનું, તો જ તમારા શાકનો પ્રોપર સ્વાદ આવશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે રીંગણ મસાલા સાથે એકદમ સરસ સંતળાઈ ગયા છે અને રીંગણનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. હવે આપણે અડધા કપ જેટલું પાણી ઉમેરશું. વધારે પાણી ઉમેરવાની જરૂર નથી. ભરેલું શાક હંમેશા થોડું ડ્રાય હોય ને તો જ વધારે સરસ લાગે. પાણી ઉમેરી અને બધો જ મસાલો એક વખત સારી રીતે મિક્સ કરી લેવાનો. કુકરનું ઢાંકણ ઢાંકી અને માત્ર એક જ સીટી કરવાની. એકદમ ધીમા ગેસે કુકરમાં સીટી કરવાની છે. કુકરમાં એક સીટી થઈ ગઈ છે અને હવા પણ રિલીઝ થઈ ગઈ છે. વાવ ફ્રેન્ડ્સ, શાકનો દેખાવ તો જુઓ. જોઈને જ મોઢામાં પાણી આવી ગયું ને, એટલું સરસ આ શાક તૈયાર થાય છે. અને એ વાતનું પણ ખાસ ધ્યાન રાખવાનું છે કે ભરેલા રીંગણના શાકમાં માત્ર એક જ સીટી કરવાની છે. જો શાક કુકરમાં તમે વધારે સીટી કરશો ને તો રીંગણ મેસી થઈ જશે, પરિણામે તમને ભરેલા રીંગણનો જે ટેસ્ટ જોઈએ ને એ નહીં મળે. હવે ફ્રેશ સમારેલી કોથમરી ઉમેરી દઈશું. તો તૈયાર છે નવા મસાલા સાથે એકદમ ચટપટું અને સ્વાદિષ્ટ એવું ભરેલા રીંગણનું શાક. ફ્રેન્ડ્સ, શાકનો દેખાવ અને ટેસ્ટ બંને એટલા સરસ હોય છે ને કે એક વખત બનાવશો ને એટલે વીકમાં 4 વખત તમારે રીંગણના શાકની ફરમાઈશ આવશે. તો તૈયાર છે ભરેલા રીંગણનું શાક. આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે ચટપટા નવા મસાલા સાથે બનેલા ભરેલા રીંગણના શાકની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.